નમસ્કાર મિત્રો, kdsonagara યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જો મિત્રો આપ આ ચેનલમાં નવા હો અને મિત્રો આપને આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને મિત્રો બાજુમાં આવતા જે બેલ આઇકોન આવશે તેના પર ક્લિક કરી દેશો, જેને કારણે અમે કોઈ પણ વિડીયો અપલોડ કરીએ તેને આપને નોટિફિકેશન મળતી રહે। તો મિત્રો, જે નાયબ ચિટનીસની એક્ઝામ આવી રહી છે તેમાં ભારતના બંધારણના પણ પ્રશ્નો પૂછાતા હોય છે, 4 થી 5 માર્કના પ્રશ્નો પૂછાતા હોય છે। તો આજે જે ભારતના બંધારણના પૂછાઈ શકે તેવા અગત્યના 25 પ્રશ્નો વિશે આ વિડીયોની અંદર ડિટેલમાં વાત કરવામાં આવશે। તો આવનારી એક્ઝામ માટે ખૂબ જ અગત્યના છે મિત્રો। 5 મિનિટ આપનો ટાઈમ બગાડીને આપના માટે ખૂબ જ અગત્યના છે। ઓકે મિત્રો, જોઈએ ક્વેશ્ચન નંબર 1, કેબિનેટ મિશન માટે કેટલા સભ્યો હતા? ઓકે, કેબિનેટ મિશન છે તેના માટે કેટલા સભ્યો હતા? તો જવાબ આવશે તેના માટે 3 સભ્યો હતા। પછી ક્વેશ્ચન નંબર 2 જોઈએ, લોકસભાના સભ્ય થવા માટેની લઘુત્તમ વય કેટલા વર્ષ છે? ઓકે, તો લઘુત્તમ વય 25 વર્ષ છે। ક્વેશ્ચન નંબર 3 જોઈએ, ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ કોણ હતા? ઓકે, તો ભારતના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણન હતા। એના પછી આગળ જોઈએ ક્વેશ્ચન નંબર 4, લોકસભામાં ગુજરાતનું પ્રતિનિધિત્વ કેટલું છે? ઓકે મિત્રો, તો ગુજરાતનું પ્રતિનિધિત્વ 26 એટલે કે 26 છે। ક્વેશ્ચન નંબર જોઈએ તો 5, બીજા વિશ્વયુદ્ધ પછી ભારતને સ્વતંત્રતા આપવાની બ્રિટિશ સરકારે કરેલી જાહેરાત ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે? તો મિત્રો, તેને ઓગસ્ટ દરખાસ્ત તરીકે ઓળખવામાં આવે છે। ક્વેશ્ચન નંબર 6, ભારતના બંધારણનું આમુખ કોણે તૈયાર કર્યું હતું? તો જવાબ આવશે જવાહરલાલ નહેરુ દ્વારા તૈયાર કરવામાં આવ્યું હતું। પછી જોઈએ તો ક્વેશ્ચન નંબર 7, બંધારણમાં કયો ભાગમાં બંધારણીય સુધારીને ઉમેરાયો છે? ઓકે, બંધારણમાં કયો ભાગ 73માં બંધારણીય સુધારીને ઉમેરવામાં આવ્યો છે? તો ભાગ 9 છે તે ઉમેરવામાં આવેલો છે। ઓકે મિત્રો, એના પછીનો ક્વેશ્ચન જોઈએ, રાજ્યમાં મુખ્યમંત્રી બનવા માટે ઓછામાં ઓછી કેટલી ઉંમર હોવી જોઈએ? ઓકે મિત્રો, મુખ્યમંત્રી બનવા માટે ઓછામાં ઓછી 25 વર્ષ ઉંમર હોવી જરૂરી છે। ક્વેશ્ચન નંબર 9, રાજ્યના વહીવટી કાર્યો કોના નામથી થાય છે? રાજ્યના વહીવટી કાર્યો કોના નામથી થાય છે? તો આવશે રાજ્યપાલના નામથી થાય છે। ક્વેશ્ચન નંબર જોઈએ તો 10, ભારતના પ્રથમ ઉપવડાપ્રધાન કોણ હતા? તો આવશે સરદાર વલ્લભભાઈ પટેલ એ ભારતના પ્રથમ ઉપવડાપ્રધાન હતા। ક્વેશ્ચન નંબર જોઈએ તો 11, નાણાં પંચના અધ્યક્ષની નિયુક્તિ કોણ કરે છે? ઓકે, નાણાં પંચના અધ્યક્ષની નિયુક્તિ કોણ કરે છે? તો આવશે રાષ્ટ્રપતિ દ્વારા તેની નિયુક્તિ કરવામાં આવે છે। એના પછી આગળનો ક્વેશ્ચન જોઈએ તો ક્વેશ્ચન નંબર 12, ભારતના બંધારણમાંથી હવે કયા મૂળભૂત અધિકારને રદ કરવામાં આવેલ છે અથવા આવ્યો છે? તો આવશે મિલકતનો જે અધિકાર હતો તે ભારતના બંધારણમાંથી રદ કરવામાં આવેલું છે। ક્વેશ્ચન નંબર 13, બંધારણનો કયો સુધારો પંચાયતી રાજ અંગેનો છે? તો આવશે 73મો સુધારો જે છે તે પંચાયતી રાજ અંગેનો સુધારો છે। ક્વેશ્ચન નંબર 14, ભારતીય બંધારણનો પ્રથમ સુધારો ક્યારે કરવામાં આવ્યો હતો? તો આવશે 1951માં પ્રથમ બંધારણીય સુધારો કરવામાં આવ્યો હતો। ક્વેશ્ચન નંબર જોઈએ તો 15, ગુજરાત વિધાનસભાની સૌ પ્રથમ ચૂંટણી કયા વર્ષે યોજાઈ હતી? ઓકે મિત્રો, તો આવશે 1962ની અંદર સૌ પ્રથમ ગુજરાત વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી। ક્વેશ્ચન નંબર જોઈએ તો 16, ભારતીય બંધારણનો કયો સુધારો સમગ્ર ભારતના કાયાકલ્પ સમાન ગણાય છે? ઓકે મિત્રો, કાયાકલ્પ સમાન ગણાય છે તો આવશે 42મો સુધારો જે છે તે કાયાકલ્પ સમાન ગણવામાં આવે છે। એના પછી જોઈએ તો ક્વેશ્ચન નંબર 17, બંધારણનું અર્થઘટન કરવાની આખરી સત્તા કોની છે? ઓકે, તો આવશે સર્વોચ્ચ અદાલતની આખરી સત્તા હોય છે। એના પછી જોઈએ ક્વેશ્ચન નંબર 18, કયો ખરડો દાખલ કરવા માટે રાજ્યપાલશ્રીની પૂર્વ મંજૂરી જરૂરી છે? તો આવશે નાણાકીય ખરડો ઓકે તે દાખલ કરતાં પહેલાં રાજ્યપાલશ્રીની મંજૂરી જરૂરી છે। પછી જોઈએ તો ક્વેશ્ચન નંબર 19, ભારતમાં બંધારણનો અમલ ક્યારથી થયો? તો આવશે 26 જાન્યુઆરી 1950થી ભારતીય બંધારણનો અમલ થયો છે। પછી જો ક્વેશ્ચન નંબર 20, રાષ્ટ્રપતિ શાસન વધુમાં વધુ કેટલા સમય સુધી લાદી શકાય છે? ઓકે, તો આવશે 6 માસ માટે વધુમાં વધુ લાદી શકાય છે। ક્વેશ્ચન નંબર 25, બંધારણના કયા અનુચ્છેદ હેઠળ જમ્મુ કાશ્મીર રાજ્યને વિશેષ દરજ્જો પ્રાપ્ત થાય છે? તો આવશે અનુચ્છેદ 370 મુજબ જમ્મુ કાશ્મીર રાજ્યને વિશેષ દરજ્જો પ્રાપ્ત થાય છે। ક્વેશ્ચન નંબર 22, જાહેર નોકરીઓમાં પછાત વર્ગ માટેની જોગવાઈ બંધારણના કયા ભાગમાં કરાય છે? ઓકે મિત્રો, તો ભાગ 3ની અંદર કરવામાં આવેલી છે। પછી જોઈએ તો ક્વેશ્ચન નંબર 23, રાજ્યનું બંધારણીય તંત્ર નિષ્ફળ જાય, મિત્રો રાજ્યનું બંધારણીય તંત્ર નિષ્ફળ જાય તો
ભારતીય બંધારણના કયા અનુચ્છેદ હેઠળ કટોકટી જાહેર કરી શકાય છે? તો આવશે હજી અનુચ્છેદ 356 હેઠળ કટોકટી જાહેર કરી શકાય છે. પછી જોઈએ તો ક્વેશ્ચન નંબર 24, ચૂંટણી અંગેની જોગવાઈ કયા આર્ટિકલમાં કરવામાં આવી છે? તો મિત્રો જવાબ આવશે 324 નંબરના જે આર્ટિકલ છે તેમાં ચૂંટણી અંગેની જાહેરાત કરવામાં આવી છે. ક્વેશ્ચન નંબર 25, રાજ્યપાલની સોગંદ વિધિ કોણ કરાવે છે? મિત્રો રાજ્યપાલની સોગંદ વિધિ કોણ કરાવે છે? તો આવશે રાજ્યના મુખ્ય ન્યાયમૂર્તિ દ્વારા કરવામાં આવે છે. ઓકે મિત્રો, તો આ 25 પ્રશ્નો હતા. તો આવનારી જે નાયબ ચીટનીસની એક્ઝામ આવી રહી છે તેના માટે ખૂબ જ અગત્યના છે. ઓકે મિત્રો, તો આપ આ વિડીયોને આપના મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જે પણ ગ્રુપ હોય તેમાં શેર કરશો. ઓકે મિત્રો, થેન્ક્સ ટુ વોચ ધીસ વિડીયો.